બુલેટિનની શરૂઆત કરીશું બ્રેકિંગ ન્યૂઝ થી. બિહારના કટિહારમાં અમિત શાહની સભાને લઈને સમાચાર સામે આવ્યા છે. સોશિયલ મીડિયા તો કોંગ્રેસ પર ગૃહ કેન્દ્રીય મંત્રી અમિત શાહે આકરા પ્રહાર કર્યા છે. લાલુ યાદવ અને તેમના પુત્રો કોંગ્રેસના ખોળામાં બેઠા છે. આજ કોંગ્રેસે ઓબીસી અનામતનો વિરોધ કર્યો હતો. તો પીએમ મોદી પરિવારવાદ, જાતિવાદ અને તુષ્ટિકરણનો અંત લાવ્યા છે. મોદીએ 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. અમિત શાહે આકરા પ્રહારો કરતા જણાવ્યું છે. કોંગ્રેસ પર તેમણે સભાને સંબોધિત કરતા આકરા પ્રહારો કર્યા છે. લાલુ યાદવ અને તેમના પુત્રો હવે કોંગ્રેસના ખોળામાં બેઠા છે. તો આજ કોંગ્રેસે ઓબીસી અનામતનો વિરોધ કર્યો હતો. સવા ચાર સામે આવ્યા છે. પીએમ મોદી પરિવારવાદ, જાતિવાદ અને તુષ્ટિકરણનો અંત લાવ્યા છે. તો બિહારના કટિહારમાં અમિત શાહની સભા દરમિયાન તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા છે. અમિત શાહે જણાવ્યું કે લાલુ યાદવ અને તેમના પુત્રો કોંગ્રેસના ખોળામાં બેઠા છે અને આજ કોંગ્રેસે ઓબીસી અનામતનો વિરોધ કર્યો હતો. નીતીશ બાબુ બિહાર કે મંત્રી શ્રીમાન વિજય ચૌધરીજી, રાજ્યસભા કે સદસ્ય સંજય ઝાજી, બહેન લેસી સિંહજી, શ્રી અનિલ શર્માજી, શ્રી તાર કિશોર પ્રસાદજી, શ્રી અશોક અગ્રવાલજી, શ્રી સંજય સરાવગીજી, બહેન નિશા સિંહજી, બહેન કવિતા દેવીજી, શ્રી વિજયસિંહજી, મહાપૌર ઉષા દેવીજી, જિલ્લા પરિષદ અધ્યક્ષ શ્રીમતી રશ્મિ સિંહ, પૂર્વ સાંસદ નિખિલ ચૌધરી, પૂર્વ વિધાન પાર્ષદ રાજવંત સિંહજી, ઓર આજ કટિહાર કી સભા મે ઇતની ચિલ ચિલાતી ધૂપ મે આયે હુએ પ્યારે ભાઈઓ બહેનો માતાઓ और मेरे जिगर के टुकड़े जैसे युवा मित्रों, आप सभी को नमस्कार. भाई और बहनों, सबसे पहले त्रिमुहानी संगम की इस पवित्र भूमि कटिहार को मैं प्रणाम कर मेरी बात की शुरुआत करना चाहता हूं. माता शीतला की पवित्र भूमि, कल्याणी झील की देवीय धरा, बाबा गोरखनाथ का मंदिर और मां बड़ी दुर्गा के मंदिर को भी प्रणाम कर मेरी बात की शुरुआत करना चाहता हूं. भाई और बहनों, आप सभी को मालूम है कि आने वाले दिनों में देश में लोकसभा का चुनाव चल रहा है. देश की जनता ने यह तय करना है कि अगले 5 साल के लिए देश का प्रधानमंत्री कौन होगा. मैं जा गया, आज बंगाल से आया, पूरे देश में घूमकर आया हूं. जहां जहां जाते हैं लोग मोदी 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 के नारे लगाते हैं. भाई और बहनों, कटिहार वालों, मैं आज आपको कहने आया हूं, आप मोदी जी को प्रधानमंत्री बनाना चाहते हैं ना? जोर से बोलिए, चाहते हैं ना? तो हमारे भाई गोस्वामी जी के निशान तीर पर दिया हुआ एक एक वोट नरेंद्र मोदी जी को प्रधानमंत्री बनाएगा, तीसरी बार प्रधानमंत्री बनाएगा. भाई और बहनों, मोदी जी ने इस देश में से परिवारवाद को नाबूद किया है. मोदी जी ने जातिवाद और तुष्टिकरण को भी समाप्त करने का काम नरेंद्र मोदी जी ने किया है. और मोदी जी ने हर एक व्यक्ति का विकास करने का काम नरेंद्र मोदी जी ने किया. इतने सालों से एक कांग्रेस पार्टी और इनके साथी लालू जी कहते थे गरीबी हटाओ, मगर